नमस्कार मित्रों, आज सीधू ने सट में एक अध्याय पूरो थाय छे, त्या बीजो अध्याय शुरू थाय छे, एनी आपणे वात करवानी छे। अने कर्नाटक में आज चूंटणी प्रचार पूरो थयो, दसमीए एटले के परम दिवसे मतदान थशे, अने तेरमी तारीखे तेर मे ना रोज परिणामों जाहिर थशे। परिणाम केवा आवे छे एनी आपणने सौने प्रतीक्षा छे। पण आ झंझावाती प्रचार युद्धमां सामेल बधा ज नेताओ, भारतीय जनता पार्टीना नेताओ अने कांग्रेसना नेताओ, एमां खास करीने राष्ट्रीय नेताओ, ए प्रचार पूरो थयो के तरत ज पोतपोताना कामे वळी गया छे। माननीय वडाप्रधान स्वाभाविक रीते व्यस्त व्यक्ति होय, आखा देशनी एमने चिंता होय, एटले ए तो स्वाभाविक रीते कामे वळी ज जाय। परंतु आ चूंटणीमां कांग्रेसना जे बेस्तार प्रचारको हता, पूर्व अध्यक्ष राहुल गांधी अने वर्तमान महामंत्री प्रियंका गांधी, प्रियंका गांधी वाड्रा, ए जेवोने कर्नाटक में प्रचार पूरो थयो के प्रियंका गांधी तेलंगण गया अने त्या सभाओ संबोधवानी शुरू करी, कारण के तेलंगण में चूंटणी आवी रही छे। अने राहुल गांधी ए माउंट आबू तरफ त्या जे आयोजन छे सर्वोदय ट्रेनिंग कैम्प नू, एने माटे ए तरफ गति करी रहा छे। अने माउंट आबू नू नाम आवे त्यारे स्वाभाविक रीते राजस्थान मां छे तमने खबर हशे, अने राजस्थान मां भूकंप थयो छे एम कहीए तो चाले, राजकीय भूकंप। अने आजे आपणे एनी वात करवानी छे। तमारे ए वात पूरेपूरी सांभळवानी छे, कारण के अधूरी वात सांभळीने मजा नहीं आवे। अमे जे वात करीए छीए ए सत्य साथे, तथ्य साथे, अने तमाम सामान्य व्यक्तिओने पण समजाय ए भाषामां वात करीए छीए, छतां केटलाक मित्रोने कदाच ए न समजातुं होय एवुं बने, अथवा ए कंईक कांग्रेसना भक्त होय के भारतीय जनता पार्टीना भक्त होय के आम आदमी पार्टीना भक्त होय, एटले एमने छेने पेला डाबला पाखे होय अथवा काने एमने छेने पूंबळा मूकी राख्या होय, एटले એમણે જે સાંભળવું છે એ જ સાંભળવાનું હોય। પણ અમે જે કહેવાનું છે એ સાચું કહેવાના છે, અને અમે છે ને પડકાર ફેંકીએ છીએ કે અમે કોઈ ભૂલ કરી હોય તો તમે તારવો, બાકી અમે શું કહીએ છીએ, કોને વિશે શું કહીએ છીએ, કેમ કહીએ છીએ, એના અર્થઘટનો તમારે કરવાની જરૂર નથી। અમે જે કહીએ છીએ સત્ય છે, તથ્ય છે કે નહીં એ તમે કહો, તમારી કમેન્ટ એ રીતની હોવી જોઈએ। અને એટલે જ આપણે રાજસ્થાનથી શરૂ કરીએ। તમને ખ્યાલ હશે કે રાજસ્થાનમાં અશોક ગેહલોત માળી સમાજના એક વરિષ્ઠ નેતા અને કોંગ્રેસના પીઢ આગેવાન, આમ તો મૂળે જાદુગર પરિવારના, પોતે પણ જાદુગર અને રાજકારણના પણ જાદુગર, એ મુખ્યમંત્રી છે। એમના નાયબ મુખ્યમંત્રી એ સચિન પાયલટ હતા। 2018માં જ્યારે ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસ સત્તામાં આવી। રાજસ્થાનમાં દર 5 વર્ષે સત્તા પલટો થાય છે, અને કોંગ્રેસ સત્તામાં આવી એટલે અશોક ગેહલોત મુખ્યમંત્રી બન્યા અને સચિન પાયલટ નાયબ મુખ્યમંત્રી બન્યા। સચિન પાયલટ એ રાજસ્થાન કોંગ્રેસના અધ્યક્ષ હતા અને એમને
मुख्यमंत्री थवानी महेच्छा एवी तीव्र जागी के एमणे भारतीय जनता पार्टी ना इशारे कांग्रेस तोड़ी ने मुख्यमंत्री थई जवुं तुं अने एने माटे एमणे 2020 मां खेल कर्यो अने मानेसरनी एटले के हरियाणानी होटेलमां पोताना समर्थक जे धारासभ्यो हता ए धारासभ्योने एमणे लई गया अने कोशिश एवी करी के भारतीय जनता पार्टी ना धारासभ्यो अने सचिन पायलट ना समर्थक धारासभ्यो ए बहुमती में आवे 200 धारासभ्योनी जे धारासभा छे एमा अने सचिन भाई जे डॉक्टर फारूक अब्दुल्ला ना जमाई छे अने राजेश पायलट जे केंद्रमां मंत्री हता सदगत राजेश पायलट एमना ए सुपुत्र छे ए मुख्यमंत्री बन्या। भारतीय जनता पार्टी नी आ गेम हती अने खुल्ली गेम हती एम कही शकाय अने ए गेम जादूगर अशोक गहलोते ऊंधी वाड़ी। ऊंधी एटला माटे वाड़ी के सचिन भाई नी पासे 18 धारासभ्यो सिवाय कोई समर्थन हतुं नहीं, एटले भारतीय जनता पार्टीए पण ठनठन गोपाल करी नाख्यो। परंतु आ रविवारे मुख्यमंत्री अशोक गहलोत ए वसुंधरा राजे ना विस्तार मा एटले के धौलपुर मा ए छे ने धौलपुर ना महाराणी छे, आम तो राजमाता सिंधिया ना दीकरी ग्वालियर नरेश ना दीकरी अने ए धौलपुर मा एमने परणावेला, एटले धौलपुर मा ज्यारे अशोक गहलोत मोंगवारी માં રાહત આપવા માટેનો જે કેમ્પ હમણાં એ આજકાલે યોજી રહ્યા છે એ કેમ્પમાં જાહેર સભાને સંબોધતા હતા ત્યારે એમણે કેટલીક વિસ્ફોટક વાતો કરી અને એમણે એ વાતો કરી કે મને વસુંધરા રાજે અને કૈલાસ મેઘવાળ સહિતના ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમણે મારી સરકાર બચાવવામાં મદદ કરી। આ ધડાકો એમણે વસુંધરા રાજેના વિસ્તારમાં જઈને કર્યો અને એના પડઘા આખા દેશમાં પડ્યા। કર્ણાટકની ચૂંટણી ક્લાઇમેક્સ ઉપર હોય અને અશોક ગહેલોત આ જ્યારે ધડાકા કરે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પણ છે ને એક રાજકીય ભૂકંપ આવે એ સ્વાભાવિક છે। તમને ખબર હશે કે રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીમાં પણ બધું સમુસૂત્રું નથી। ત્યાં વસુંધરા રાજે મુખ્યમંત્રી હતા અને એમની સરકારમાં જે લોકો હતા એ પણ એમની સાથે એમને બહુ જાજુ ગોઠતું નહોતું એ પણ એટલી જ હકીકત છે। ગુલાબચંદ કટારિયા એ એમના ગૃહમંત્રી હતા, સંઘનિષ્ઠ હતા, એટલે ત્યાં સંઘની એક લોબી ચાલે। એક કૈલાસ મેઘવાળ એ ભૈરવસિંહ શેખાવત જેવા ટાવરિંગ પર્સનાલિટી એ જ્યારે મુખ્યમંત્રી હતા અને પછી ઉપરાષ્ટ્રપતિ પણ થયેલા અને હવે તો સદગત છે, એ ભૈરવસિંહ શેખાવતના યુગથી કૈલાસ મેઘવાળ એ ત્યાંના બહુ જ મોટા ગજાના દલિત નેતા ગણાય છે। આમ તો વસુંધરા રાજે અને કૈલાસ મેઘવાળ એ અલગ અલગ જૂથના હતા, પરંતુ જ્યારે ગુલાબચંદ કટારિયાની સામે જંગ ખેલવાનો હોય પાર્ટીની અંદર ત્યારે રાણી સાહેબા અને કૈલાસ મેઘવાળ એમણે હાથ મિલાવ્યા અને ત્યાંનો જે આખો ખેલ ચાલ્યો એમાં ગુલાબચંદ કટારિયાને જે આમ તો નેતા પ્રતિપક્ષ હતા એમને મોકલી દેવામાં આવ્યા રાજ્યપાલ તરીકે અને એમની જગ્યાએ રાજેન્દ્રસિંહ રાઠોડને નેતા પ્રતિપક્ષ વિધાનસભામાં વિપક્ષના નેતા એ બનાવવામાં આવ્યા। એમના અધ્યક્ષપદે પણ જે સતીશ પુનિયા હતા એમની જગ્યાએ સીપી જોશીને મૂકવામાં આવ્યા। આ સીપી જોશી એટલે પાછા કોંગ્રેસના નેતા સીપી જોશી નહીં હો, એ પાછી ચોખવટ કરી લઉં,
કોંગ્રેસના જે નેતા સીપી જોશી છે એ વિધાનસભાના સ્પીકર છે, વિધાનસભાના અધ્યક્ષ છે, અને આ જે સીપી જોશી છે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બન્યા છે એ સતીશ પુનિયાની જગ્યાએ આવ્યા. હવે અશોક ગેહલોતે જે ખેલ કર્યો એ અશોક ગેહલોત ગુજરાતના આમ તો ડિસેમ્બર 2017ની ચૂંટણીના પ્રભારી હતા અને હમણાં જે વિધાનસભાની ચૂંટણી ગઈ એમાં એ સુપર પ્રભારી હતા, ડોક્ટર રઘુ શર્મા પ્રભારી હતા અને ભારતીય જનતા પાર્ટી એ વિક્રમી બેઠકો મેળવી અને કોંગ્રેસનું નામું નંખાઈ ગયું. માત્ર 70 જ બેઠકો મળી 182ની વિધાનસભામાં, કારણ કે અશોક ગેહલોત એ વખતે બેવડો જંગ ખેલી રહ્યા હતા. બેવડો જંગ એટલા માટે કે એક બાજુ એમણે પોતાની સરકાર બચાવવી હતી, બીજી બાજુ એમને કોંગ્રેસના અધ્યક્ષ તરીકે મૂકવાની વાત ચાલી રહી હતી અને સચિન પાયલટને મુખ્યમંત્રી બનાવવામાં આવે પણ એ એમને મંજૂર નહોતું. એટલે એમણે એમના કોંગ્રેસના મોવડી મંડળ સામે પણ બગાવત કરી, બળવો કર્યો અને એમણે અધ્યક્ષ પદે જવાને બદલે મલ્લિકાર્જુન ખડગે એ કોંગ્રેસના અધ્યક્ષ પદે ચૂંટાયા. અશોક ગેહલોત એ મુખ્યમંત્રી તરીકે ચાલુ રહ્યા. હવે એમણે જે ધડાકા કર્યા એની અંદર એમણે જે વાત કરી છે એ છે કે અમિત શાહ કેન્દ્રમાં ગૃહમંત્રી છે, ધર્મેન્દ્ર પ્રધાન એ કેન્દ્રમાં મંત્રી છે, શિક્ષણ મંત્રી છે, કેન્દ્રના રાજસ્થાની મંત્રી છે ગજેન્દ્રસિંહ શેખાવત, આ ત્રણ જણાના નામ એમણે લીધા કે આ લોકો મારી સરકાર તોડવા માંગતા હતા અને અમિત શાહે ધારાસભ્યોને ખરીદવા માટે 10 કરોડ થી માંડીને 25 કરોડ રૂપિયા એમને આપવાની તૈયારી દાખવી અને કેટલાક ને તો એ આપ્યા પણ હતા. હવે જ્યારે એક રાજ્યનો મુખ્યમંત્રી આવી વાત કરે ત્યારે એને ગંભીરતાથી લેવી પડે. અને બીજું કે એમની પાસે આ કોને પૈસા મળ્યા એની પાછી માહિતી તો બરાબર છે. એ કહે છે કે મેં એ ધારાસભ્યોને કહ્યું કે તમે અમિત શાહે જે પૈસા આપ્યા છે તમને એમાંથી જેટલા વપરાઈ ગયા હોય એટલા હું આપી દઈશ તમને અને કાં તો મોવડી મંડળ પાસેથી અપાવીશ, પરંતુ એ તમે અમિત શાહને પાછા આપી દો. અમિત શાહનું અને ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ એ કર્ણાટકમાં, મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રમાં સરકારો ઉથલાવવા માટે કઈ રીતે કાર્યરત હોય છે એની પણ એ વાત કરે છે. અને એ કહે છે કે રાજસ્થાનમાં એમની આ કોશિશ હતી, એ કોશિશ એ સફળ ન થઈ શકી કારણ કે વસુંધરા રાજે અને કૈલાસ મેઘવાળ અત્યારે ધારાસભ્ય છે અને આમ મોદી સરકારમાં એ મંત્રી પણ રહ્યા, કેન્દ્રમાં મંત્રી રહ્યા અને દલિત ચહેરો છે, એટલે એમ કે અને એ વાચા રાણી સાહેબાના કેમ્પના હવે ગણાય છે. એટલે કે રાણી સાહેબા અને કૈલાસ મેઘવાળ અને બીજા કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ મને મદદ કરી એટલે મારી સરકાર બચી શકી. એ વખતે 2020ની આ ઘટના છે અને એમણે વિધાનસભામાં જ્યારે વિશ્વાસનો મત લેવાનો હતો ત્યારે 200માંથી 125 ધારાસભ્યોનું સમર્થન એમને મળ્યું હતું. અને બહુ ચર્ચા છે કે રાણી સાહેબા સાથે એમના સંબંધો ખૂબ સારા છે અને એટલા માટે જ સચિન પાયલટની જે મુખ્યમંત્રી થવાની જે મહેચ્છા છે એ મહેચ્છા એ હજુ અધૂરી છે અને હવે કઈ મેળ પડે એમ નથી. એટલે એ વસુંધરા રાજે સિંધિયાના સરકારના કૌભાંડોની તપાસ અશોક ગેહલોત કરાવતા નથી એવા મુદ્દે એ છે ને ઉપવાસ ઉપર પણ ઉતરે છે, જાહેરમાં નિવેદનો કરે છે અને શક્તિ પ્રદર્શન પણ કરે છે. પરંતુ અશોક ગેહલોત એ તો પીડ નેતા છે, એ રાજકારણના પણ જાદુગર છે.
અને પોતાની ખુરશી બચાવવાની હોય ત્યારે એ કઈ રીતે ખેલ પાડવો એ સુપેરે જાણે છે. એ આજે પણ એમ કહે છે કે 200 ધારાસભ્યોની આ વિધાનસભામાં 122 જણા આજે પણ મારે પક્ષે છે, મારા સમર્થનમાં છે. હવે એમણે જે ધડાકા કર્યા એને કારણે વસુંધરા રાજે ભીંસમાં આવે સ્વાભાવિક છે. એટલે એમણે રવિવારે રાતે એક નિવેદન કર્યું, કરવું પડે, કારણ કે આમે છે ને વસુંધરા રાજેને મોદી અને શાહની જોડી ઈચ્છતી નથી. ગઈ વખતે એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા, એ પણ ના છૂટકે બનાવવામાં આવ્યા હતા. અને વસુંધરા રાજેની લોકપ્રિયતા અને લોકોમાં જે છાપ છે એને કારણે ભારતીય જનતા પાર્ટીની ટોચની નેતાગીરી એમને જખ મારીને મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા. આ વખતે એમને ટાળવા માટે મોદીના ચહેરા ઉપર જ ડિસેમ્બર 2023માં જે વિધાનસભાની ચૂંટણી યોજાય એ લડાય એવી ગોઠવણો થઈ રહી છે. અને એ વખતે વસુંધરા કેટલા નારાજ છે એ બધા જાણે છે. કેટલીક બેઠકોમાં એ જતા નથી, પોતાનો ડિસ્પ્લેઝર વ્યક્ત કરે છે, વિરોધ કરે છે, આવું બધું ચાલે છે. છતાં વસુંધરાને અવગણવામાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના જ પગ પર કુહાડો મારવો પડે એવા સંજોગો છે. સચિન પાયલટ અને અશોક ગેહલોત એ સાથે મળીને કોંગ્રેસ તરફથી લડે અને પછી ધારો કે સચિન પાયલટ મુખ્યમંત્રી બને તો એની સામે અશોક ગેહલોતને પણ કોઈ વાંધો ન હોય. 5 વર્ષે સરકાર બદલાય છે પણ આ વખતે અશોક ગેહલોતની સરકારનું જે કામકાજ છે એના વિશે એવું કહેવાય છે કે એ ફરીને સરકાર કોંગ્રેસની ચૂંટાઈ શકે એવા સંજોગો છે. તમને ખબર હશે કે કેરળમાં દર 5 વર્ષે સરકાર બદલાતી હતી, ત્યાં આ વખતે માર્ક્સવાદી મોરચાની સરકાર ફરીને આવી વિજય પિનરાઈની. એવું જ કંઈક તમિલનાડુમાં થયું. બહુ ઓછા વખત એકની એક સરકાર રિપીટ થઈ છે. એટલે અહીંયા પણ એમ કે એ કોંગ્રેસની સરકાર રિપીટ થવાના સંજોગો ઊભા થઈ શકે એવું હતું. પરંતુ સચિનની મહેચ્છા અને સચિનનું જે અશોક ગેહલોત સાથે જે ક્રોસ છે એને કારણે કોંગ્રેસની નૈયા ડૂબે એવા સંજોગો છે. આવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની નૈયાને કોણ પાર લગાડે તો મોદીના ચહેરા ઉપર આ ચૂંટણી જીતી શકાય. અને આ વર્ષે જે ચૂંટણી યોજાવાની છે વિધાનસભાની એ ભારતીય જનતા પાર્ટી જીતી શકે અને રાણી સાહેબાને બાજુએ સારીને બીજી કોઈ વ્યક્તિને, મોદીનિષ્ઠ વ્યક્તિને ત્યાં મુખ્યમંત્રી બનાવી શકાય એવી ગણતરી મોદી શાહની જોડીની કરી. પણ આ બધાનો આધાર કર્ણાટકની વિધાનસભાની ચૂંટણીનું પરિણામ શું આવે છે એના પર છે. એટલે ત્યાં 13મી તારીખે શું થાય છે એના ઉપર બધાની મીટ છે. પરંતુ રાજસ્થાનમાં એ પહેલા જ અશોક ગેહલોતે જે ધડાકો કર્યો છે એના કારણે ઉહાપોહ મચી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ પણ બોલકા થવા માંડ્યા છે. અને નેતા પ્રતિપક્ષ રાજેન્દ્રસિંહ રાઠોડે તો એમ કહ્યું છે કે અશોક ગેહલોતે આજે એ કહે છે કે અમિત શાહે એમને પૈસા આપ્યા છે કેટલાક ધારાસભ્યોને, તો એ લોકોની સામે એ છે ને FIR દાખલ કેમ કરાવતા નથી, કારણ કે ભ્રષ્ટાચાર નો ભાગ એ થઈ રહ્યા છે ત્યારે એમની સામે પણ FIR દાખલ થવી જોઈએ. અને બીજું, એમાંના કેટલાક તો મંત્રી તરીકે વર્તમાન સરકારમાં બેઠા છે એનું શું. એટલે હવે આખો ખેલ એ અમિત શાહના નાણાં પાછા આપવાની વાતની આડશે રાજકીય બનતો જાય છે. અને આવતા દિવસોમાં રાજસ્થાનનો ખેલ એ બહુ રસપ્રદ થવાનો છે, એ વાત તો નિશ્ચિત છે. આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં આવતીકાલે રાતે 9ને ટકોરે નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને તમે જો હજુ અમારી
यूट्यूब चैनल डॉक्टर हरि देसाई सत्यम एवं तथ्यम सब्सक्राइब न करी हो तो तत्काल सब्सक्राइब करशो, बाजू नू बेल नू बटन दबावानू चूकता नहीं। नमस्कार।